જય શ્રી કૃષ્ણ મિત્રો, પરી કિચન બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મારા રસોડામાં મેં બનાવ્યા છે સમોસા. સમોસા આપણે ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે પણ બનાવી શકો છો. ગમે ત્યારે તમને ભૂખ લાગી હોય, રવિવાર હોય કે બાળકોને કે તમને લોકોને ભૂખ લાગી ત્યારે બનાવીને ખાઈ શકો છો. તમને જોઈ શકો છો બહારથી ક્રિસ્પી અને અંદરથી ખરેખર એના સ્ટફિંગના લીધે બહુ સરસ લાગે છે આ સમોસા. તો તમે વિડીયો ફૂલ જોજો, જોયા બાદ પ્લીઝ મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે સમોસા બનાવવાના છીએ તો ગેસ ચાલુ કરીને મેં કઢાઈ મૂકી છે, તો એમાં મેં 1/2 કપ જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ જાય પછી આપણે જીરું નાખીશું. એમાં 1 ચમચી ભરીને આપણે જીરું નાખીશું અને સાતડા દઈશું. આપણે હવે એમાં નાખીશું લીલા મરચાં. જો તમને તીખું ઓછું ગમતું હોય તો એ પ્રમાણે મરચાં જે ઓછા વત્તા કરી શકો છો. આ 2 થી 3 નંગ મરચાં છે, તેને એકદમ ઝીણા ઝીણા મેં કટ કરી દીધા છે. હવે 1 થી 2 મિનિટ એને સાતડીશું. પછી એમાં નાખીશું આ 1 નંગ ડુંગળી છે, એને મેં એકદમ ઝીણી ઝીણી ક્રશ કરી દીધી છે. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને જો લસણ ખાતા હોય કે આદું ખાતા હોય તો આમાં ઝીણું ઝીણું આદું પણ નાખી શકો છો. લસણ ગમતું હોય તો લસણ પણ નાખી શકો છો. અને ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ બધું આપણે 2 થી 3 મિનિટ સુધી એને સાતોડવાનું છે. થોડો કલર બદલાય ત્યાં સુધી સાતોડવાનું છે. 3 મિનિટ થઈ ગઈ છે, ડુંગળી થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં નાખીશું 1 ચમચી ભરીને અડદર નાખીશું, મિક્સ કરી દઈશું. હવે એમાં નાખીશું લાલ મરચું, ધાણા જીરું 1 ચમચી ભરીને. તીખું તમારે જે રીતનું કરવું હોય એ રીતનું તમે કરી શકો છો. આ ગરમ મસાલો છે 1 ચમચી ભરીને છે, મીઠું છે સ્વાદ મુજબ. આ બધું નાખીશું ને બધું મિક્સ કરી દઈશું. હવે પહેલાં આ જે વટાણા છે બાફીને લેવા હોય તો બાફીને પણ તમે લઈ શકો છો, પણ આ ફ્રોઝન વટાણા છે એટલે પાણીમાં પલાળી અને એકદમ સોફ્ટ થઈ જાય છે. એટલે પછી આ રીતે કટથી આપણે પાકી દઈશું એટલે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો હવે બાફેલા જે બટેકા હતા એને મેં કુકરમાં બાફી દીધા હતા, પછી એને છાલ કાઢીને અને એનો આવી રીતે માવો કરી દીધો હતો. તો એ અંદર આપણે મિક્સ કરી દઈશું બધું. તો તમે જોઈ શકો છો મેં બધું મિક્સ કરી દીધું છે. આમાં પછી હું કોથમીર નાખી દઈશ, નવે ગેસ બંધ કરી દઈશ અને ઠંડુ થવા દઈશ. આપણે આ સમોસા બનાવવાના છે એનો માવો રેડી થઈ ગયો છે. તો આપણે જે સમોસા બનાવવાના છે તો આપણું જે સ્ટફિંગ બનાવવાનું હોય તો આપણે જે લોટ બાંધવાનો છે તો આ મેંદો છે, આ 1 વાડકી ભરીને મેંદો લીધો છે એ આપણે લઈશું. અને આ છે 1 વાડકી ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધો છે. જો તમારે એકલા મેંદાના બનાવવા હોય તો પણ બનાવી શકો છો અને ઘઉંના લોટના બનાવવા હોય તો પણ બનાવી શકો છો, પણ મેં બંને મિક્સ લીધા છે. અને હવે આ સ્વાદ મુજબ આપણે એમાં મીઠું નાખીશું. અને આ છે અજમો, આનાથી ટેસ્ટ સારો આવશે. તો હવે હાથથી આવી રીતે મસળીને નાખીશું એટલે એનાથી ટેસ્ટ સારો આવશે. તો સમોસા તમે બનાવો તો અજમો ચોક્કસથી નાખજો. અને આ તેલ નાખીશું, જરૂર મુજબ તેલ નાખવાનું. હવે આપણે લોટ બાંધીશું. જેમ આપણે ભાખરીનો બાંધીએ, બહુ કાઠો પણ નહીં બહુ ઢીલો પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. સ્ટોપ કરો, તમે જોઈ શકો છો. હવે અંદર આપણે થોડું થોડું પાણી નાખવાનું આમાં. અને આપણે પૂરીનો જે લોટ બાંધતા હોય એ રીતનો જ બાંધવાનો છે, બહુ ઢીલો ના બાંધતા અને બહુ કાઠો પણ નહીં, પૂરી જેવો જ લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી નાખવાનું છે, વધારે પાણી નાખવાનું નથી. જે લોકો નવા છે તો પ્લીઝ નીચે રેડ બટન દેખાય છે ત્યાં સબસ્ક્રાઇબ કરી દો અને લાઇક અને કોમેન્ટ કરજો. તો મને એમ લાગે કે ના, મારા વિડીયો તમને લોકોને ગમે છે તો મને સપોર્ટ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં આ જે સમોસા માટેનો જે લોટ હોય એ બાંધી દીધો છે. આ રીતનો લોટ બાંધવાનો છે આપણે, જોયું ને તમે, જો આ રીતનો લોટ બાંધવો છે. બહુ કાઠો પણ નથી અને ઢીલો પણ નથી. સ્ટોપ કરો.
મિત્રો પહેલા છે ને આપણે એક નાનું ગુલ્લું લઈશું, આ રીતનું ગુલ્લું તમારે જે સાઈઝના ગુલ બનાવો હોય એ રીતનું ગુલ્લું લેવાનું છે. અને આ રીતનું આપણે પહેલાં એને વણીશું. જો થોડુંક ચોટે તો તમે આ રીતનું સ્પ્રિંકલ કરી શકો છો, મેંદો કાં તો ઘઉંનો લોટ જે હોય તો ચોટી પણ ના જાય એટલા માટે થોડુંક લોટ નાખવાનો. અને આ રીતની બહુ પતરીની બહુ જાડીની આ રીતની આપણે જે રોટલી વણતા હોય એ રીતની આપણે આ રોટલી વણવાની છે. જો તમે જોઈ શકો છો, હું આખી વણીને તમને બતાવું. લે હવે આપણે વચ્ચેથી આ રીતનો કટ કરવાનો. હવે આપણે શું કરવાનું છે, તો આ રીતનો આપણે જે કટ છે એટલે આપણે પહેલા છે ને પાણી છે આપણે કિનારી પર લગાડી દેવાનું એટલે ચોટી જશે આ રીતનું. તમે જોઈ શકો છો કિનારીમાં આપણે પાણી લગાડી દીધું એટલે ચોટી જશે. હવે જે આ રીતનો આકાર છે સમોસાનો આપણો, એટલે આ જે ચમચીથી આપણે આનું સ્ટફિંગ અંદર ભરવાનું ચાલુ કરો. હવે પાણી આપણે આ કિનારી જે દેખાય છે ફરતી ત્યાં લગાડી દેવાનું જેથી ચોટી શકે આરામથી. અને આ રીતને એકદમ હલકા હાથે પ્રેસ કરીને આ રીતને કિનારી આપણે દાબી દેવાની. તો તમે જોઈ શકો છો આ રીતની કિનારી આપણે પ્રેસ કરવાની, ખુલી ના જાય તેનું ખાસ. બીજી તમે એક રીત બતાવો, ગુલ્લું લઈને આપણે જેમ વણતા હોઈએ એમ આખી મોટી રોટલી આપણે વણી દેવાની છે. આપણે ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે બનાવી શકો છો અને બહુ ફટાફટ બની જાય છે. સમોસા થોડી તૈયારી કરી લઈએ તો બનાવતા વાર નથી લાગતી. જોઈ શકો છો આ રીતનું આ સમોસાનું મોલ તમને માર્કેટમાં મળી જશે. તો આ રીતનું આપણે અહીંયા મૂકી દેવાનું, આના પર વ્યવસ્થિત થોડુંક મૂકવું પડશે. અને પછી અંદર આપણે સ્ટફિંગ ભરશું. સ્ટફિંગ કર્યા પછી આપણે આવી રીતે ભરી અને આસપાસ જે કિનારી હોય એ કાઢી દઈશું અને જોરથી પ્રેસ આપીશું. તો તમે જોઈ શકો છો જો કેટલું સરસ મજાનું આપણું સમોસું રેડી થઈ ગયું. જો તમારી પાસે મોલ હોય તો મોલમાં પણ બનાવી શકો છો. અને જો અમે જાતે બનાવે છે આ રીતના હાથના બનાવો તો હાથથી પણ બનાવી શકો. તમારે જેવો શેપ આપવો હોય સમોસાનો એ રીતનું તમે આપી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો આ બધા સમોસા બનાવી દીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરીને તળી દેવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો ગેસ ચાલુ કરીને મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ જેવું ગરમ થઈ જાય એટલે આપણે સમોસા એમાં સાચવીને ધીમે ધીમે નાખીશું. પહેલાં આપણે બે જ નાખવાના છે, પછી આપણે ત્રણ કે ચાર નાખીશું. તો આ રીતના ફેરવતા રહેવાનું અને ગેસની ફ્લેમ ધીમે રાખવાની, બહુ ફાસ્ટ રાખવાનું નહીં, ધીમે જ રાખવાનું. અને બંને બાજુ આપણે ગોલ્ડન બ્રાઉન જ આપણે બનાવીશું. ગોલ્ડન બ્રાઉન તળવાના છે, કાચા ના રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હું આ રીતના ફેરવતા રહીશ અને
સમોસા બનાવતી રહીશ. તો મિત્રો તમે જોઈ શકો છો બંને બાજુ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે આપણા સમોસા. તો હવે આપણે જરા મદદથી કાઢી દઈશું. આપણા ઘરે ટીશ્યુ પેપર હોય તો ટીશ્યુ પેપર પણ મૂકવાનું આ રીતનું, એટલે તેલ શોષાઈ જશે વધારાનું. મિત્રો તમે જોઈ શકો છો આપણા સમોસા રેડી થઈ ગયા છે, એ કાઢી દઈશું અને હવે ગેસ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો મેં કાઢી દીધા છે, આ રીતના બધા રેડી કરી દીધા છે. આ રીતના આપણે બધા બનાવી દેવાના છીએ.